જય માતાજી, કેમ છો બધા? મારી ચેનલ આજે શું બનાવુંમાં હું તમારા બધાનું ખૂબ જ સ્વાગત કરું છું। આજે આપણે દાળના પ્રોટીનથી ભરપૂર ખાવામાં એકદમ સોફ્ટ અને ટેસ્ટી અને એકદમ જાળીદાર એવા ખાટા ઢોકળા બનાવીશું। ઘણીવાર ઢોકળાના બેટરમાં આથો ન આવતો હોય કે પછી ઢોકળા ફૂલતા ન હોય તો આજે એકદમ પરફેક્ટ માપ સાથે અને અમુક ટિપ્સ સાથે ઢોકળા બનાવશું, જેથી જો તમે પહેલીવાર ઢોકળા બનાવતા હશો તો પણ તમારા ઢોકળા પરફેક્ટ જ બનશે। તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। અને સાથે જો મારી રેસીપી તમે જોતા હોય અને તમને મારી રેસીપી ગમતી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો। ખાટા ઢોકળા બનાવવા માટે સૌથી પહેલાં 1 વાટકી જેટલા ચોખા લેશું। ઘરની કોઈ પણ વાટકી સેટ કરી લેવી, તે પરથી જ બધું માપ લેવું। હવે આપણે 1 વાટકી ચોખા લીધા છે તો તેની સાથે તે જ વાટકીના માપથી અડધી વાટકી ચણાની દાળ લેશું, અડધી વાટકી મગની દાળ, અડધી વાટકી અડદની દાળ અને અડધી વાટકી તુવેરની દાળ લેશું। આમાંથી કોઈ પણ દાળ ઘરમાં અવેલેબલ ન હોય તો સ્કીપ કરી દેવી। હવે જલ્દીથી આથો આવી જાય તેના માટે અડધી ચમચી મેથીના દાણા ઉમેરશું। મેથીના દાણા ઢોકળામાં નાખવાથી આથો સારી રીતે આવી જાય છે અને જલ્દીથી પણ આવી જાય છે, તેથી જરૂરથી એડ કરવા। હવે દાળ અને ચોખાને પાણીથી 2 થી 3 વાર ધોઈ લેશું। તો આપણા દાળ અને ચોખા સારી રીતે સાફ થઈ ગયા છે। હવે તેને પલાળી દેશું। પલાળવા માટે થોડા એવા ગરમ પાણીનો ઉપયોગ કરો। પાણીને વધારે ગરમ ન કરવું, અડી શકાય એટલું જ ગરમ રાખવું। હવે દાળ ચોખાને ઢાંકીને 2 કલાક માટે પલાળવા દેવા। તો 2 કલાક જેટલો સમય થઈ ગયો છે। હવે દાળ અને ચોખાને જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે દાળ અને ચોખા સારી રીતે પલળી ગયા છે। હવે દાળ અને ચોખાનું બધું જ પાણી ચાળણીથી કાઢી નાખશું અને હવે એક મિક્સર જાર લઈ લેશું। હવે જારમાં આપણે જે દાળ અને ચોખા પલાળીને રાખ્યા છે તે એડ કરી દેશું। હવે 1 ચમચી જેટલી હળદર નાખશું અને હવે 3 ચમચી જેટલું દહીં નાખશું। મેં અહીં દહીંનો ઉપયોગ કર્યો છે। જો તમારી પાસે દહીં ન હોય તો તેની જગ્યાએ ખાટી છાશનો ઉપયોગ કરવો અને 1 કપ જેટલી ખાટી છાશ નાખવી। અને જો તમે છાશનો ઉપયોગ કરતા હોય તો પીસતી વખતે પાણી ન નાખવું, એકલી છાશનો જ ઉપયોગ કરવો। હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું। મીઠું અને હળદર ઉમેરવાથી આથો જલ્દીથી આવી જાય છે। હવે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દેશું। હવે મિક્સરનું ઢાંકણું બંધ કરીને પીસી લેશું। તો દાળ અને ચોખા સારી રીતે ક્રશ થઈ ગયા છે। આપણે આ રીતનું ઘાટું મિશ્રણ રાખવાનું છે, વધારે પાતળું નથી કરવાનું અને આ રીતનું દરદરું ટેક્સચર રાખવાનું છે। તો બધું જ દાળ અને ચોખા આ રીતે ક્રશ કરીને તૈયાર કરી લેશું। હવે ક્રશ કરેલા આ બેટરને એક તપેલીમાં લઈ લેશું। તો આપણે આ રીતનું ઘાટું બેટર જ બનાવવાનું છે। હવે આ બેટરને એકવાર સારી રીતે મિક્સ કરી લેશું। હવે ઢાંકીને કોઈ પણ ગરમ જગ્યાએ રાખી દેશું। અત્યારે ગરમી છે તો 5 થી 6 કલાકમાં આથો આવી જશે, પરંતુ શિયાળામાં જ્યારે વધારે ઠંડી હોય તો આથો આવવામાં 8 થી 9 કલાકનો જેટલો સમય પણ લાગી શકે છે। અને જો તમારી પાસે માઇક્રોવેવ કે ઓવન હોય તો તેમાં તપેલી મૂકી દેવી કે પછી જાડો નેપકિનથી કવર કરીને રાખવું, જેથી ગરમીના કારણે આથો જલ્દીથી આવી જાય। તો 5 થી 6 કલાક જેટલો સમય થઈ ગયો છે। હવે ઢોકળાના બેટરને જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે બેટર એકદમ ફૂલી ગયું છે અને ચમચાથી જોઈએ તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આથો આવી ગયો છે અને જાળી પણ બની ગઈ છે। હવે ઢોકળામાં નાખવા માટેના મસાલા જોઈ લઈએ તો મેં અહીં 10 થી 12 કળી લસણની લીધી છે, તે કટરમાં નાખશું। 2 લીલા મરચાં નાખશું। મરચાંનું પ્રમાણ સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું કરી લેવું। હવે ક્રશ કરી લેશું। તો આપણે આ રીતે અધકચરું ક્રશ કરશું। હવે આપણે જે બેટર બનાવીને રાખ્યું છે તેમાં ધાણા ભાજી એડ કરશું। હવે આપણે જે લસણ અને મરચાં ક્રશ કરીને રાખ્યા છે તે એડ કરશું। 2 ચમચી ધાણા જીરું પાવડર, 1 પાવડું તેલનું નાખશું, જેથી આપણા ઢોકળા એકદમ સોફ્ટ બને। હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું અને જ્યારે આપણે મિક્સ કરીએ ત્યારે ચમચો એક જ બાજુથી ફેરવો, જેથી આથાની જાળી બની છે તે વિખાય નહીં। આપણે ક્રશ કરતી વખતે બેટરમાં મીઠું નાખ્યું હતું, તેથી બેટરને ચાખી લેવું। જો મીઠાની જરૂર લાગે તો એડ કરવું। હવે અડધી ચમચી જે ખાવાનો સોડા આવે છે, જેને બેકિંગ સોડા પણ કહેવામાં આવે છે, તે એડ કરશું। હવે સોડાને બેટરમાં સારી રીતે મિક્સ થઈ જાય તે માટે 1 ચમચી પાણી નાખશું અને સોડાને બેટર સાથે સારી રીતે મિક્સ કરી લેશું। અને જો સોડા અવેલેબલ ન હોય તો તેની જગ્યાએ ઈનોનો ઉપયોગ કરવો। સોડાનો ઉપયોગ જ્યારે આપણે ઢોકળા બનાવવાના ચાલુ કરીએ ત્યારે જ એડ કરવું। તો બેટર સારી રીતે મિક્સ થઈ ગયું છે અને ઢોકળા બનાવવા માટે તૈયાર છે। હવે ઢોકળા બનાવવાનું શરૂ કરીએ।
તો પહેલાં સ્ટીમર કે પછી ઢોકળિયામાં પાણી નાખી ગરમ કરવા મૂકી દેશું. હવે મેં અહીં ઢોકળાની પ્લેટ લઈ લીધી છે, તેને તેલથી સારી રીતે ગ્રીસ કરી લેશું. હવે આપણે જે બેટર બનાવ્યું છે તે 4 થી 5 ચમચા જેટલું નાખશું. તમને ઢોકળા પતલા કે જાડા જેવા ગમતા હોય તે રીતે બેટર એડ કરવું. હવે એકવાર આ રીતે ટેપ કરવું જેથી વધારાની હવા નીકળી જાય. હવે ઉપરથી મરી પાવડર, ધાણા જીરું પાવડર અને લાલ મરચું પાવડર નાખશું. આમ કરવાથી ઢોકળા ખાવામાં અને દેખાવા બંનેમાં સરસ લાગે છે. અને જો બાળકો માટે ઢોકળા બનાવતા હોય તો સ્કીપ કરી દેવું. તો સ્ટીમર પણ સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે ધ્યાનથી પ્લેટ અંદર મૂકી દેવી અને સ્ટીમરનું ઢાંકણું બંધ કરી 10 મિનિટ સુધી ચડવા દેશું અને ગેસની ફ્લેમ ફૂલ જ રાખવી. તો 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે સ્ટીમર ખોલીને જોઈ લઈએ. તો આ રીતે ચપ્પુથી ચેક કરી લેવું. જો ચપ્પુ ક્લીન બહાર આવે તો ઢોકળા ચડી ગયા છે, અને જો ઢોકળા ન ચડ્યા હોય અને ચપ્પુ ક્લીન બહાર ન આવે તો 5 મિનિટ સુધી સ્ટીમ થવા દેવા ઢોકળાને. તો આપણા ઢોકળા સારી રીતે ચડી ગયા છે, તમે જોઈ શકો છો. હવે હળવેથી પ્લેટ બહાર કાઢી લેશું. આ સમયે સ્ટીમર બહુ જ ગરમ હોય છે, તેથી ધ્યાનથી પ્લેટ બહાર કાઢવી, દાઝી ન જાય તેનું ધ્યાન રાખવું. અને હવે બીજી પ્લેટ મૂકીને સ્ટીમરનું ઢાંકણ બંધ કરીને ચડવા દેશું. તો આવી જ રીતે આપણે બધા જ બેટરમાંથી ઢોકળા બનાવશું. હવે આપણી જે ઢોકળાની પ્લેટ બની ગઈ છે તેમાં ઉપરથી આ રીતે સિંગતેલ લગાવી દેશું. ઢોકળા સિંગતેલ સાથે ખૂબ જ સરસ લાગે છે. અને જો સિંગતેલ તમે ન વાપરતા હોય તો તમે જે તેલ વાપરતા હોય તેનો ઉપયોગ કરવો. આમ કરવાથી ઢોકળા લાંબો સમય સુધી સોફ્ટ રહેશે. તો સવારના નાસ્તામાં કે પછી રાતના જમવા માટે તમે આ ઢોકળા બનાવી શકો છો. તો હવે ગમતી સાઇઝમાં ઢોકળાને કટ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે ઢોકળું આરામથી નીકળી જાય છે અને એકદમ સોફ્ટ બન્યું છે. તોડીને બતાવું તો તમે જોઈ શકો છો કે એકદમ જાળીદાર અને પોચું રૂ જેવું ઢોકળું બન્યું છે. તો તમારા પણ જો ઢોકળા સારા ન બનતા હોય તો એકવાર મારી રેસીપીથી જરૂરથી બનાવજો. પહેલી વારમાં જ તમારા ઢોકળા સુપર ટેસ્ટી બનશે અને બધાને ખૂબ જ પસંદ આવશે. જો તમે મારી રેસીપીથી ઢોકળા બનાવો તો મને કમેન્ટ કરી જરૂર જણાવજો કે તમને ઢોકળા કેવા લાગ્યા. મારી આજની રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારા વિડીયોઝને લાઈક અને શેર જરૂરથી કરજો. અને જો મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. આવજો.